તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે તે દરેક સ્પર્ધાત્મક જે પરીક્ષાઓ છે તેમાં છે મિત્રો જે પ્રશ્ન પૂછાતા હોય છે, તો તેમાં સમાસને લગતા પ્રશ્ન દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં તમને જોવા મળશે. તો આ વિડીયોમાં આપણે છે સમાસ વિશેની સંપૂર્ણ માહિતી, ઉદાહરણ સાથે છે અહીં સમજૂતી આપણે વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો આપણે સમાસ એટલે શું તેના વિશે માહિતી મેળવીએ. તો સમાસની વાત કરીએ તો સમાસ એટલે મિત્રો બે કે તે બેથી વધુ જે પદ હોય છે તેને સંયોજવા એક નવું પદ રચે, એટલે કે બે જે પદ હોય છે, બે પદને જોડીને એક પદ જે બને છે તેને સમાસ તરીકે છે ઓળખવામાં આવે છે. સમાસના મિત્રો ફાયદો શું છે? તો સમાસના કારણે છે લખાણ જે થાય છે તે ટૂંકું અને સચોટ લખાણ છે બનાવવા માટે છે સરળતા રહે છે. અને સમાસમાં એક પદ હોય છે તેની સાથે બીજું પદને જોડવાની પ્રક્રિયાને આધારે તેના છે મિત્રો 3 પ્રકાર છે તે પડે છે, જે નીચે મુજબ આપેલા છે. તેમાં પહેલું છે એક પદ પ્રધાન સમાસ, સર્વપદ છે તે પ્રધાન સમાસ, અને ત્રીજું છે અન્ય પ્રધાન સમાસ. તેમાં એક પદ સમાસ પૂછે તો એક પદ પ્રધાન સમાસમાં તત્પુરુષ છે, કર્મધારાય છે, દ્વિગુ છે અને મધ્યમ પદલોપી. આ 4 જે સમાસ છે તે એક પદ સમાસ છે. જ્યારે સર્વપદ સમાસની વાત કરવામાં આવી હોય તો દ્વંદ્વ સમાસ છે તેના સર્વપદ છે તે પ્રધાન હોય છે. અને અન્ય પદ પ્રધાન સમાસ પૂછવામાં આવે તો ઉપપદ અને બૃહવિહી સમાસ છે તેનો છે મિત્રો સમાવેશ થાય છે. તો આથી પેલા સમાસ વિશેની માહિતી. હવે આપણે સમાસને વિગતવાર ચર્ચા કરીએ. તો પહેલું છે દ્વંદ્વ સમાસ. તો દ્વંદ્વ એટલે મિત્રો તેનો અર્થ થશે જોડકું, એટલે કે બે વસ્તુને જોડવામાં આવે એને દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. આ સમાસમાં મિત્રો સમુચ્ચયનો કે વિકલ્પનો સંબંધ ધરાવે છે. આ સમાસનો તમે જો વિગ્રહ કરતા બે પદો વચ્ચે અને, કે, ને અથવા જેવા છે સંયોજકો છે તે મૂકવામાં આવે છે. એટલે કે અને છે, કે છે, ને છે અથવા આ 4 અલગ અલગ છે તેના દ્વારા છે સમાસનું છે તે જોડવામાં આવતા હોય છે. અહીં ઉદાહરણ આપેલા છે. પહેલું છે રાધા કૃષ્ણ. તો અહીં રાધા અને કૃષ્ણ અને વડે છે જોડાયેલા છે. બીજું છે સવાર સાંજ. તો સવાર કે સાંજ. તો અહીં કે વડે છે તે જોડાયેલું છે એટલે દ્વંદ્વ સમાસ થશે. ત્રીજું છે માતા પિતા. તો માતા અને પિતા. તો અહીં અને વડે છે તે જોડાયેલું છે. અને ચોથું છે 5 7. તો 5 કે 7. અહીં કે વડે છે મિત્રો જોડાયેલું છે. તો અહીં કે છે, અને છે, ને છે અથવા દ્વારા જો સમાસ જોડાતો હોય તો તે દ્વંદ્વ સમાસ છે મિત્રો તે આવશે. આ પહેલો સમાસ છે. ત્યારબાદ બીજો સમાસ જોઈએ, તત્પુરુષ સમાસ. તો તત્પુરુષ સમાસમાં જે પૂર્વ પદ છે તે ઉત્તર પદ સાથે કોઈ પણ વિભક્તિના સંબંધથી જોડાયેલું હોય છે, તો ત્યારે છે તેને તત્પુરુષ સમાસ છે કહેવામાં આવે છે. એટલે કે બે પદો છે તે વિભક્તિના પ્રત્યયથી જોડાયેલા હોય છે. હવે મિત્રો આપણે વાત કરીએ તો વિભક્તિ પ્રત્યયો ક્યાં ક્યાં છે. તો અહીં એ, કે, થી, જેમ કે, ને, વડે, થકી, માથી, નોની, નુના, માં જેવા અલગ અલગ વિભક્તિ પ્રત્યયોથી જોડાયેલું હોય સમાસ, તો ત્યારે છે મિત્રો તત્પુરુષ સમાસ થશે. અહીં આપણે ઉદાહરણ જોઈએ તો સ્વરાજ્ય. સ્વરાજ્ય એટલે પોતાનું રાજ્ય. અહીં પોતાનું નું છે તે વિભક્તિ પ્રત્યય છે. ઋણ મુક્ત. તો ઋણમાંથી મુક્ત. તો માંથી પણ મિત્રો છે તે વિભક્તિ પત્ર છે. રત્ન જડિત. તો રત્ન વડે. તો અહીં વડે પણ છે તે જે વિભક્તિ પ્રત્યય રહેલ છે. વ્યવહાર કુશળ. તો વ્યવહારમાં કુશળ. તો માં પણ મિત્રો છે તે વિભક્તિ પત્ર છે. ત્યારબાદ છે દેવ દર્શન. તો દેવનું દર્શન. તો અહીં નું છે તે પણ મિત્રો વિભક્તિ પત્ર છે. અધર્મ. તો ધર્મ નહીં તે. તો અહીં મિત્રો નહીં છે તે મિત્રો વિભક્તિ પત્ર રહેલો છે.
તે, પછી અન્યાય તો ન્યાય નહીં તે. તો મિત્રો અહીં આ પણ વિભક્તિ પત્રથી છે તે જોડાયેલ છે. તો આ પ્રમાણે મિત્રો છે વિભક્તિ પ્રત્યયો આપેલા છે તે વડે છે જો જોડાયેલું હોય તો તત્પુરુષ સમાસ થશે. ત્યારબાદ મધ્યમ પદલોપી સમાસ. તો મિત્રો ત્રીજા નંબરનો સમાસ છે. તો આ એક તત્પુરુષ સમાસનો એક પેટા પ્રકાર પણ રહેલો છે. અને આ સમાસમાં બે પદો વચ્ચે વિભક્તિ સંબંધ મિત્રો તત્પુરુષમાં હતો તે મુજબ આમાં પણ વિભક્તિ જે સંબંધ છે જોવા મળશે. અને અહીં વિગ્રહ તમે કરો ત્યારે વિગ્રહ કરતી વખતે જે ખૂટતું હોય પદ તે પદ છે તે મિત્રો મૂકવાનું હોય છે, ત્યારે તેનો અર્થ છે તે સ્પષ્ટ થાય છે. ટૂંકમાં આપણે કહીએ તો આ મધ્યમ પદનો છે લોપ કરવામાં આવે છે અને વિગ્રહમાં મધ્યમ પદની વચ્ચે મૂકીને ત્યારે તેનો અર્થ છે સ્પષ્ટ થાય છે. તેથી આ સમાસને મધ્યમ પદલોપી સમાસ કહેવાય છે. એટલે કે બે અલગ અલગ પદ હોય છે તેની વચ્ચે છે એક પદ મૂકવું પડે ત્યારે આ સમાસ બને છે. તો આવો કોઈ શબ્દ આપેલો હોય તો તેને મધ્યમ પદલોપી સમાસ કહેવાય છે. ત્યારબાદ આપણે આગળ તેના ઉદાહરણ જોઈએ. તો આગગાડી. હવે આગગાડીમાં વચ્ચે આગ વડે ચાલતી ગાડી, આગ અને આ ગાડી છે તેની વચ્ચે છે એક શબ્દ મૂકવો પડ્યો વડે ચાલતી. તો આ એક મધ્યમ પદલોપી થયું. કાચ ઘર. તો કાચમાંથી બનાવેલું ઘર, કાચને ઘર છેલ્લે છે વચમાં એક પદ મૂકવું પડ્યું તો તે મધ્યમ પદલોપી સમાસ છે. ઊંટ લારી. તો ઊંટ વડે ખેંચાતી લારી. તો અહીં વડે ખેંચાતી છે તે પદ મૂકવું પડ્યું. ત્યારબાદ છે ઘર જમાય. તો ઘરમાં રહેતો જમાય, એટલે કે અહીં રહેતો છે તે વચમાં મૂકવું પડ્યું. ત્યારબાદ દીવાસળી. તો દીવો પ્રગટાવવા માટેની સળી. તો પ્રગટાવવા માટેની છે તે વચમાં પદ મૂકવું પડ્યું ત્યારે આ સમાસનો લોપ થયો. તો આ પ્રમાણે મિત્રો છે તમે જોયું કે વચમાં જો તમારે એક પદ મૂકવું પડતું હોય તો તે મધ્યમ પદલોપી સમાસ થશે. ત્યારબાદ ચોથું છે ઉપપદ સમાસ. તો જે સમાસનું ઉત્તરપદ ક્રિયાદર્શક પદ હોય અને ક્રિયાપદ હોય તો તેને ઉપપદ સમાસ છે તે કહેવામાં આવે છે. અને આ સમાસનો વિગ્રહ કરતી વખતે અંતે છે નાર શબ્દનો પ્રયત્ન કરવામાં આવે છે. એટલે કે છેલ્લે જે શબ્દ આવશે તે નાર શબ્દ છે તે આવશે. પહેલા પદને પૂર્વપદ અને બીજા પદને ઉત્તરપદ કહેવામાં આવે છે. અહીં મિત્રો તમે જોઈ શકો છો જલદ. તો દ છે મિત્રો એ આપનાર એવો શબ્દ થાય, તો અહીં જલને આપનાર એવો તેનો વિગ્રહ થશે એટલે આ ઉપપદ સમાસ થશે. સોદાગર. તો જે સોદા કરતો હોય તેને સોદાગર કહેવામાં આવે છે. તો સોદા અથવા તો વેપાર કરનાર તેને સોદાગર કહેવામાં આવે છે. નાર કરનાર, આપનાર. પછી છે લે ભાગું. તો લઈને ભાગનાર. તો ભાગનાર નાર શબ્દ આવ્યો. તક સાધુ એટલે તકને સાધનાર. તો તક સાધનાર છે તો નાર શબ્દ તેમાં પણ આવ્યો છે. ત્યારબાદ છે આશાજનક. તો આશા જન્મનાર. તો અહીંયા પણ નાર શબ્દ આવ્યો છે. ખિસ્સા કાતરું. તો ખિસ્સાને કાતરનાર. તો એ કાતરનાર શબ્દ આવે એટલે તમારે છે ઉપપદ સમાસને છે યાદ કરવાનો રહેશે. ફક્ત તમે મિત્રો આટલું યાદ રાખો કે નાર શબ્દ જ્યારે છે વિગ્રહ કરતા જોવા મળે તમને છેલ્લે તો ઉપપદ સમાસ છે તમને જોવા મળશે. ત્યારબાદ કર્મધારય સમાસ. તો આ સમાસમાં બે પદો વચ્ચે વિશેષણ, વિષય કે ઉપમાન અને ઉપમેયનો છે સંબંધ તમને જોવા મળતો હોય છે. સામાન્ય રીતે સમાસનું પૂર્વપદ ઉત્તરપદના વિશેષણ તરીકે છે કામગીરી કરતું હોય છે. અને આ સમાસમાં બે પદો વચ્ચે ઉપમાન અને ઉપમેયના સંબંધ તે જોવા મળતા હોય છે. મિત્રો પહેલું પદ આ સમાસની ખાસિયત એ છે કે જે સમાસ આપ્યો હોય તેમાં પહેલું જે પદ હોય છે તે વિશેષણ હોય છે અને બીજું છે વિશેષ્ય રહેલું હોય છે. અહીં તમે મહેશ્વર જોવો છો તો મહેશ્વરમાં મહા શબ્દ છૂટો પડે છે તે એક વિશેષણ થયું અને ઈશ્વર છે તે તેનું વિશેષ્ય થયું. તો આ પ્રમાણે મહેશ્વર છે તે સમાસ થશે અને તેમાં અહીં મહા છે વિશેષણ જોવા મળે છે. અહીં લઘુરેખા એક બીજો સમાસ આપેલો છે. તો અહીં લઘુ એટલે એક વિશેષણ છે નાનું, અને રેખા તો રેખા કેવી છે નાની. તો લઘુ છે તેનું વિશેષણ થયું છે. તો આ પણ સમાસ કર્મધારય સમાસ થશે. ત્યારબાદ છે દીર્ઘદ્રષ્ટિ. તો દીર્ઘ છે એટલે કે દૂરની દ્રષ્ટિ હોય તો વિશેષ્ય દ્રષ્ટિ છે. દીર્ઘ છે તે વિશેષણ છે. તો વિશેષણ મિત્રો પહેલાં આપેલું છે
જેથી આ પણ કર્મધારય સમાસ થશે। ટૂંકમાં તમે યાદ રાખો કે આગળ છે તમને વિશેષણ આપેલું હોય, વિશેષણ, અને પાછળ વિશેષ્ય આપેલું હોય તો કર્મધારય સમાસ થશે। અહીં બીજા આપણે કેટલાક છે ઉદાહરણ આપણે જોઈ લઈએ। તો તેમાં છે મુખ ચંદ્ર। તો મિત્રો અહીં આ પણ એક છે કર્મધારય સમાસના ઉદાહરણો છે। વંદન, કમળ, કમળ જેવું વંદન, નર કેસરી, કેસરી જેવો નર, વીજળી, વેગ, તો વીજળી જેવો વેગ। આ બધા પણ મિત્રો છે કર્મધારય સમાસના છે તે ઉદાહરણો રહેલા છે। ત્યારબાદ દ્વિગુ સમાસ। તો જે સમાસમાં પૂર્વપદ સંખ્યાવાચક વિશેષણ હોય અને ઉત્તરપદ સંજ્ઞા હોય તો તેવા સમાસને કર્મધારય સમાસને દ્વિગુ સમાસ કહે છે। મિત્રો આ કર્મધારય સમાસનું જ એક પ્રકાર જેવું છે દ્વિગુ સમાસ। અહીં મિત્રો છે જે શબ્દની શરૂઆત અથવા તો શબ્દમાં છે તમને છે સંખ્યા દેખાડેલી હોય તો સંખ્યા જ્યારે દેખાડવામાં આવે તો ત્યારે છે મિત્રો દ્વિગુ સમાસ થશે। અહીં સપ્તાહ આપેલું છે તો સપ્તાહ એટલે 7 અહન અથવા તો દિવસોનો સમૂહ। તો સપ્ત એટલે 7, 7 અહીં સંખ્યા છે તો દ્વિગુ સમાસ આવશે। ત્રિભુવન, તો ત્રિભુવનમાં 3 આવે તો 3 પણ મિત્રો છે તે એક પ્રકારનો સંખ્યા રહેલી છે। નવરાત્રિ, તો નવરાત્રિમાં પણ 9 આવે તે પણ એક છે મિત્રો તે સંખ્યા રહેલી છે। અને ચોમાસું તો 4 માસનો સમૂહ, તો ચોમાસામાં પણ 4 એમ શબ્દ આવે છે તો દ્વિગુ સમાસ થશે। એટલે ટૂંકમાં આપણે વાત કરીએ તો દ્વિગુ સમાસમાં છે જે શરૂઆત હોય છે તે સંખ્યાવાચક નામથી તે થતી હોય છે। ત્યારબાદ બહુવ્રીહી સમાસ। બહુવ્રીહી સમાસ, બે પદ વચ્ચે વિશેષણ વિશેષ્યનો સંબંધ હોય, વિભક્તિ સંબંધ હોય અને સમસ્ત પદ એકબીજા પદના વિશેષણ તરીકે વપરાતું હોય તો તેવા જે સમાસ હોય છે તેને બહુવ્રીહી સમાસ કહેવામાં આવે છે। અહીં મિત્રો વિશેષણ વિશેષનો સંબંધ, વિભક્તિ સંબંધ અને સમસ્ત પદ બીજા કોઈના પદના વિશેષણ તરીકે વપરાતું હોય। તો અહીં નીલકંઠ છે તો નીલ છે, કંઠ જેનો તે। અહીં વાક્યમાં તમે જે વિગ્રહ કરશો ત્યારે છે તમે જેનો તે જેવો છે એવું મિત્રો છે વાક્યના અંતમાં જોવા મળશે। દ્વિદળ, તો 2 દળ જેના તે, એવી રીતના। પદ્યનાભ, તો પદ્ય છે નાભી જેના તે। આ પ્રમાણે જેનો તે, જેની તે એવું છે મિત્રો તમે વિગ્રહ કરશો ત્યારે તમને છેલ્લે જોવા મળશે। પછી છે અનાથ, તો નથી નાથ પાલક જેનો તે। તો આ પ્રમાણે મિત્રો વાક્યમાં અથવા તો તમે જે સમાસનું આપેલું હોય છે તેમાં તમે વિગ્રહ કરશો તો તમને આ પ્રકારે જેનો તે, જેના તે વગેરે જેવો વિગ્રહ કરતા છેલ્લે અંતમાં જોવા મળશે। તો આ બહુવ્રીહી સમાસ રહેલો છે। અહીં બીજા ઉદાહરણ છે અદ્વિતીય। નથી જે દ્વિતીય જેનું, જેના જેવું બીજું કશું નથી તેવું। પછી છે એકચિત, એકચિત જેનું તે, અહીં જેનું તે, જેના તે વગેરે આવશે। નિશંક, તો ગયેલી છે શંકા જેનામાંથી તે। તો અહીં તમે જોયું કે દરેક જે સમાસનો વિગ્રહ આપણે બહુવ્રીહીમાં કરી છીએ તેમાં જેનું તે, જેના તે વગેરે છે તે વિગ્રહ કરતા છેલ્લે તમને જોવા મળે છે। ત્યારબાદ અવ્યયી ભાવ સમાસ। અવ્યયી ભાવ સમાસમાં મિત્રો પૂર્વ પદમાં અવયવ હોય છે, ઉત્તર પદમાં નામ હોય છે, એવું આખું પદ ક્રિયા વિશેષણ તરીકે વપરાતું હોય છે તો તેને અવ્યયી ભાવ સમાસ કહેવામાં આવે છે। પૂર્વ પદમાં યથા, આ, ઉપર, અધો અને પ્રતિ આ વગેરે મિત્રો છે આ બધા જો તમને છે જોવા મળતા હોય છે પ્રથમ પદમાં અથવા તો પૂર્વ પદ એટલે કે પહેલા પદમાં તમને જો આ એક પણ છે, આ યથા છે, આ છે, ઉપર છે, અધો છે અથવા તો આ પ્રતિ છે, એ અવ્યયી ભાવ સમાસમાં પૂર્વ પદમાં છે તમને જોવા મળે તો પૂર્વપદ સમાસ થશે। અહીં તમે જો યથા પૂર્વે તો એમાં યથા આવે છે, પ્રતિપળમાં પ્રતિ પહેલાં આવે છે અને આ જન્મ છે તેમાં આ આવે છે। તો આ પ્રમાણે મિત્રો તમને કોઈ પણ અવયવ જોવા મળે તો તે અવ્યયી ભાવ સમાસ થશે। તો મિત્રો આ હતા સમાસ વિશેની સંપૂર્ણ સમજૂતી। જો તમને વિડીયો ખરેખર પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો। તો મળીએ એક નવા વિડીયો સાથે।